Hello friends, in this lecture we will discuss about forced draft and induced draft. This is sketch of a forced draft. In a forced draft system, a fan or blower is installed near or at the base of a boiler grate. અહીંયા જે બોઇલરનો ગ્રેટ હોય છે એના બેઝ પાસે કે એની નજીક ફેન કે બ્લોઅર ઇન્સ્ટોલ કરેલું હોય છે. ધ એર ઇઝ ફોર્સ્ડ અંડર અ પ્રેશર થ્રુ ધ ગ્રેટ પ્લેસ્ડ ઇન ધ ફર્નેસ. અહીંયા બ્લોઅર દ્વારા એર છે એ પ્રેશર સાથે ગ્રેટ પર ફર્નેસમાં એન્ટર કરવામાં આવે છે. Next, the pressure created due to the fan or blower ranges from 2.5 centimeters to 7.5 centimeters of water. અહીંયા જે પ્રેશર ક્રિએટ થાય છે એ સેન્ટીમીટર ઓફ વોટરના ડાયમેન્શનમાં છે અને 2.5 ટુ 7.5 જેટલું ક્રિએટ થાય છે. અહીંયા this pressure helps in a circulation of few gases through economizer, air preheater and to the chimney. હવે અહીંયા જે ફેન છે એને જે બોઇલર છે એના ગ્રેટ પાસે એના બેઝની નજીક ઇન્સ્ટોલ કરવામાં આવે છે. તો અહીંયા એર છે એ એટમોસ્ફેરિક એર છે એ ફેન દ્વારા હાઈ પ્રેશરે એન્ટર થાય છે એટલે એના દ્વારા જે ગ્રેટ પાસે ફ્યુઅલ છે એનું કમ્બશન થાય છે. તો કમ્બશન દ્વારા જે પણ ફ્યુઅલ ગેસીસ પ્રોડ્યુસ થયું હોય છે એ ફ્યુ ગેસીસ છે અહીંયા આગળ ફોર્સફુલ્લી એ પ્રેશર જે અહીંયા ક્રિએટ થાય છે એને લીધે એ આગળ ઇકોનોમાઇઝરમાં અને ત્યાંથી આગળ એર પ્રિહેટરમાં એન્ટર થાય છે અને ત્યાંથી એર પ્રિહેટરમાંથી આગળ ચીમની દ્વારા એટમોસ્ફિયરમાં રિમૂવ થાય છે. ધીસ ડ્રાફ્ટ system is known as a positive or a forced draft system, as the pressure of air throughout the system is above atmospheric. અહીંયા આખા સિસ્ટમ દરમિયાન જે પણ એર પ્રેશર છે એ થ્રુઆઉટ સિસ્ટમ અબોવ એટમોસ્ફેરિક હોય છે એટલા માટે આ સિસ્ટમને પોઝિટિવ કે ફોર્સ્ડ ડ્રાફ્ટ સિસ્ટમ કહેવામાં આવે છે. એન્ડ air is forced to flow through the system અને એર છે એ ફોર્સફુલ્લી સિસ્ટમની અંદર ફ્લો થાય છે એટલા માટે આને પોઝિટિવ કે ફોર્સ ડ્રાફ્ટ સિસ્ટમ કહેવામાં આવે છે. Since the pressure in the furnace is higher than atmospheric, there is a possibility of leakage of gases from the furnace unless the enclosure for the furnace is properly sealed. ફર્નેસ ભલે એ પ્રોપરલી ઇન્ક્લોઝ હોય, સીલ કરેલું હોય, પરંતુ અહીંયા જે ફર્નેસની અંદર જે એટમોસ્ફેરિક પ્રેશર કરતાં વધુ પ્રેશર ક્રિએટ થવાને લીધે અહીંયા ફર્નેસની અંદર પ્રેશર છે એ એટમોસ્ફેરિકથી અબવ છે વધુ ક્રિએટ થવાને લીધે જે ફ્લુ ગેસીસ પ્રોડ્યુસ થતા હોય છે અહીંયા એનું લીકેજ થવું એ સંભાવના અહીંયા છે, લીકેજ થઈ શકે છે. The flames from the furnace may flare out upon opening the fire doors, so it should be equipped with dampers to shut off air supply when the doors are open. હવે અહીંયા જો બોઇલરના જે ડોર છે એ જો જે ફ્લુ ગેસીસ પ્રોડ્યુસ થાય છે એને લીધે એના પ્રેશર હાઈ પ્રેશર ક્રિએટ થાય તો એ જો ફાયર ડોર છે એ ખુલી જાય
તો એની લીધે બહાર જે છે એ થોડીક ડેન્જર રસ રહી શકે છે. તો એ ન થાય એટલા માટે અહીંયા જે એર સપ્લાય હોય છે એને ઓછું કરવા માટે અહીંયા ડેમ્પર્સ લગાવેલા હોવા જોઈએ. એની એક સંભાવના છે, થોડું એક્સિડન્ટલી થઈ શકે છે. તો આગળ જોઈએ આપણે કે ધ હાઇટ ઓફ અ ચીમની is not large. Its function is only to discharge the exhaust gases high enough to avoid pollution to the surrounding area. જે હાઇટ છે ચીમનીની જે એટલી બધી વધુ હોતી નથી, એને લીધે જે અહીંયા પોલ્યુશન છે એ થોડું એવું સરાઉન્ડિંગમાં રહે છે. તો આગળ નેક્સ્ટ આપણે આ વાત થઈ આપણે ફોર્સ્ડ ડ્રાફ્ટની. તો આથી આગળ વાત કરીએ આપણે ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ. હવે ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટમાં શું છે એ જોઈએ. In an induced draft system, the fan or blower is installed near the base of the chimney. અહીંયા જે છે ફેન અહીંયા જે ચીમનીનો બેઝ છે ત્યાં લગાવેલું છે. The fan draws the flue gases from the furnace so that the pressure above the fuel bed is reduced below atmospheric pressure, thus creating a partial vacuum in the furnace. હવે અહીંયા શું થાય છે કે જ્યારે ફેન છે પોતે ચાલુ થાય છે ત્યારે એ અહીંયા જે પ્રોડ્યુસ થયેલો હોય છે ફ્લુ ગેસીસ એને પોતે ડ્રો કરે છે, અને એ ડ્રો થાય છે એને લીધે જે અહીંયા પ્રેશર જે અહીંયા વેક્યુમ ક્રિએટ થાય છે, એને જે ફેન છે એ ફ્લુ ગેસીસને ડ્રો કરે છે, એને લીધે અહીંયા બોલેના ગ્રેટ પાસે એ પોતે વેક્યુમ પ્રોડ્યુસ કરે છે. એટલે કે પ્રેશર અબાઉ ધ ફ્યુઅલ બેડ, જે ફ્યુઅલનું બેડ છે ત્યાં પ્રેશર ઇઝ રિડ્યુસ બિલો એટમોસ્ફિયરિક પ્રેશર, એટમોસ્ફિયરિક પ્રેશર કરતાં ઓછું પ્રેશર ક્રિએટ થાય છે. એને લીધે શું થાય છે કે ધીસ ક્રિએટિંગ અ પાર્શિયલ વેક્યુમ, એને લીધે અહીંયા પાર્શિયલ વેક્યુમ ક્રિએટ થાય છે ઇન ધ ફર્નેસમાં. ધીસ ઇન્ડ્યુસ્ડ ફ્રેશ એર ટુ ફ્લો ઇન્ટુ ધ ફર્નેસ. આને લીધે જે એટમોસ્ફિયરની ફ્રેશ એર છે એ પોતે અહીંયા ફ્રેશ એર છે એ વેક્યુમ ક્રિએટ થવાને લીધે ફર્નેસની અંદર ફ્લો થાય છે. તો અહીંયા આ રીતના છે. અહીંયા જે નેક્સ્ટ ધ ડ્રાફ્ટ પ્રોડ્યુસ ઇઝ નોટ ડિપેન્ડન્ટ ઓન ધ ટેમ્પરેચર ઓફ ફ્લુ ગેસીસ. અહીંયા જે પણ ડ્રાફ્ટ પ્રોડ્યુસ થાય છે એ જે ફ્લુ ગેસીસ છે એના ટેમ્પરેચર પર ડિપેન્ડ રાખતું નથી. ધ ગેસીસ આર ડિસ્ચાર્જ આફ્ટર રિકવરિંગ ધ મેક્સિમમ હીટ ઇન એર પ્રીહીટર એન્ડ ઇકોનોમાઇઝર. હવે જે પણ ગેસીસ છે એ મેક્સિમમ હીટ છે એર પ્રીહીટર કે ઇકોનોમાઇઝર પાસે લઈને એ પોતે અહીંયા જે છે એક્ઝોસ્ટમાં ચીમની દ્વારા એ રિમૂવ થાય છે. This draft is used generally when the economizer and air preheater are incorporated in the system. જનરલી આ ડ્રાફ્ટ છે એ ત્યારે જ યુઝ થાય છે જ્યારે જે સિસ્ટમ છે એમાં ઇકોનોમાઇઝર અને એર પ્રિએટર હોય છે એને યુટિલાઇઝ કરેલો હોય ત્યારે. The induced draft fan should be placed such that the temperature of gas handle is lowest. હવે જે ઇન્ડ્યુસ ડ્રાફ્ટ છે એમાં ફેન છે એને આપણે જે પ્લેસ કર્યું છે કે નિયર ધ બેઝ ઓફ ધ ચીમની, એનું એ રીઝન છે કે અહીંયા ટેમ્પરેચર છે ગેસનું છે એ આપણે હેન્ડલ કરી શકીએ. This clearly suggests that it should be located after the air preheater. એને લીધે અહીંયા એર પ્રિહેટરની પછી અહીંયા ફેનને આપણે લગાવેલો છે. As the fan has to handle large volume of hot gases, the size of an induced draft fan and the power required are more than the forced draft fan. અહીંયા આપણે જે આ ફેન છે એ અહીંયા જે ફ્લુ ગેસીસ છે એને લાર્જ વોલ્યુમમાં પોતે અહીંયા એ હેન્ડલ કરે છે. એટલે કે જે વોલ્યુમ હોય છે ફ્લુ ગેસીસનો એ ખૂબ જ લાર્જ હોય છે. એટલે જે સાઇઝની વાત કરીએ કે સાઇઝ ઓફ ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેન
એન્ડ પાવર રિક્વાયર્ડ મોર ધેન ફોર્સ ડ્રાફ્ટ. તો એને લીધે જે અહીંયા જે ફેન ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ ફેન છે એની સાઇઝ મોટી હોય છે અને એના માટે પાવર પણ વધુ વપરાય છે કમ્પેર ટુ ફોર્સ ડ્રાફ્ટ ફેન. એન્ડ વોટર કુલ્ડ બેરિંગ્સ આર રિક્વાયર્ડ ફોર ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેન. અને અહીંયા વોટર કુલ્ડ બેરિંગ છે એની પણ જરૂરિયાત રહે છે, કારણ કે અહીંયા હોટ ગેસીસ ફેનમાંથી પસાર થતા હોવાથી એનું કુલિંગ કરવું પડે છે, એટલા માટે અહીંયા વોટર કુલ્ડ બેરિંગ લગાવેલા હોવા જોઈએ. In this system, tendency of air leakage from outside into the furnace is more as the pressure inside is less than atmospheric. અહીંયા જે અંદરની બાજુ જે પ્રેશર ઇનસાઇડ ઇઝ લેસ ધેન એટમોસ્ફેરિક પ્રેશર કરતાં ઓછું પ્રેશર હોવાને લીધે વેક્યુમ ક્રિએટ થયેલું હોવાને લીધે અહીંયા જે એર લીકેજ જે છે આઉટસાઇડ ટુ ફર્નેસ એ સંભાવના રહે છે. તો આ થયું ફોર્સ ડ્રાફ્ટ અને ઇન્ડ્યુસ ડ્રાફ્ટ. હવે આપણે એની કમ્પેરિઝન છે એ જોઈ લઈએ. ફર્સ્ટ કે ફેન ઇઝ ઇન્સ્ટોલ્ડ નિયર or at the base of the boiler grate, and induced draft fan is installed near the base of a chimney. ये સ્કેચ પરથી જોઈ શકાય કે ફેન છે ઇન્ડ્યુસ ડ્રાફ્ટમાં જે બોઇલર ગ્રેટ છે એની નજીક અને એના બેઝ પાસે છે, બરાબર. જ્યારે ફોર્સ ડ્રાફ્ટમાં જે ફેન છે એ ચીમનીના બેઝ પાસે લગાવેલો છે. Air is forced into the furnace from the atmospheric and pressure remains above atmospheric inside the furnace. And the fan sucks the hot gases from the furnace and the pressure inside the furnace is below atmospheric. અહીંયા ફર્નેસની અંદર એટમોસ્ફેરિક કેવું છે એ જોવામાં આવે છે કે અહીંયા એર છે એ આપણે ફોર્સ ડ્રાફ્ટમાં જે ફેન દ્વારા અહીંયા એર છે એ એટમોસ્ફિયર સક્શન દ્વારા એન્ટર થાય છે, બરાબર. તો અહીંયા જે પ્રેશર ક્રિએટ થાય છે બોઇલરના ફર્નેસ પાસે અબવ એટમોસ્ફેરિક છે અને પોતે એર જે ફેન છે એ પોતે એરને ફ્લો કરે છે. અને જ્યારે અહીંયા ફોર્સ ડ્રાફ્ટમાં જોઈએ તો અહીંયા ફોર્સ ડ્રાફ્ટમાં જે ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ ફેન છે એ પોતે હોટ ગેસીસ છે એને પોતે એનું પ્રેશર વધારીને ચીમની તરફ લઈ જાય છે, એટલે કે એને ફ્લો કરે છે. અને અહીંયા સિસ્ટમની અંદર બોઇલરના ફર્નેસ પાસે વેક્યુમ ક્રિએટ કરે છે, એટલે કે બિલો એટમોસ્ફેરિક પ્રેશર ક્રિએટ થાય છે. એને લીધે આ એર છે એન્ટર અહીંયા થઈ શકે છે એટમોસ્ફેરિકની. તો અહીંયા આ રીતના છે. થર્ડ, forced draft fan handles only cold and a comparatively smaller volume of air, so power required to run it is less and size of a fan is smaller. Induced draft fan handles hot gases and large volume of flue gases, hence power required to run it is more than the forced draft fan and size is bigger. હવે અહીંયા આપણે એની સાઇઝની વાત કરીએ તો જે ફોર્સ ડ્રાફ્ટ છે એમાં જે એર હેન્ડલ થાય છે તો એ કોલ્ડ એર હોય છે અને એનું વોલ્યુમ હોય છે ઓછું હોય છે. એટલા માટે જે પાવર ચલાવવા માટે આપણે જોઈતો હોય છે બ્લોઅરને ચલાવવા માટે એ ઓછો હોય છે અને એની સાઇઝ પણ નાની હોય છે. જ્યારે ઇન્ડ્યુસ ડ્રાફ્ટમાં જોઈએ તો ઇન્ડ્યુસ ડ્રાફ્ટ છે એ ફેન છે એ હોટ ગેસીસને ખૂબ મોટા વોલ્યુમમાં પોતે હેન્ડલ કરે છે. એને લીધે જે પણ પાવર બ્લોઅરને ચલાવવા માટે જોઈતો હોય છે વધુ હોય છે અને એની સાઇઝ હોય છે એ પણ વધુ હોય છે compared to forced draft. As the forced draft fan handles cold air, water cooled bearing are not required, and induced draft fan require water cooled bearing as the fan becomes the hot due to handling of hot gases. જે ફોર્સ ડ્રાફ્ટ સિસ્ટમ છે એમાં જે બ્લોઅર છે એ ફેન છે એ પોતે શું હેન્ડલ કરે છે કોલ્ડ એર. એને લીધે જે વોટર કુલ્ડ બેરિંગ હોય છે એને કુલિંગ કરવા માટે એની જરૂર પડતી નથી. જ્યારે ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેન છે એ વોટર કુલ્ડ બેરિંગની ત્યાં જરૂર પડે છે, કારણ કે એ પોતે હોટ ગેસીસને હેન્ડલ કરે છે
એટલા માટે એ પોતે હોટ થાય છે, તો એનું આપણે કુલિંગ કરવું પડે છે. એટલા માટે અહીંયા વોટર કોલ્ડ બેરિંગની જરૂર પડે છે ઇન્ડ્યુસ ડ્રાફ્ટમાં. ફ્લો ઓફ એર થ્રુ ધ ગ્રેટ ઇન ફર્નેસ ઇઝ મોર યુનિફોર્મ. Flow of air through the grate and the furnace is a more uniform. અચ્છા, અહીંયા જે ફ્લો છે એરનો એ ગ્રેટ પાસે થાય છે, એના લીધે જે ફર્નેસ છે ત્યાં જે ફિન પ્રોડ્યુસીસ થતું હોય છે ગેસ એ એકદમ યુનિફોર્મ હોય છે. જ્યારે ફ્લો ઓફ એર થ્રુ ધ ગ્રેટ એન્ડ ધ ફર્નેસ ઇઝ લેસ યુનિફોર્મ ધેન ફર્સ્ટ ટાઈમ. ફ્લો ઓફ એર થ્રુ ધ ગ્રેટ છે કે જ્યારે પણ એરનો ફ્લો ગ્રેટ પાસે પસાર થાય છે ઇન્ડ્યુસ ડ્રાફ્ટમાં, ત્યારે જે ફર્નેસ છે એ લેસ યુનિફોર્મ હોય છે, કારણ કે ત્યાં વેક્યુમ ક્રિએટ થતું હોય છે એટલા માટે. નેક્સ્ટ, ધ લીકેજ આર આઉટવર્ડ્સ. So when the furnace door is opened without prior cutting off the air supply, there is a blowout of flames which may cause injury to the boiler attendant. અહીંયા શું થાય છે કે અહીંયા લીકેજીસ થવાની સંભાવના છે, કારણ કે જે એર છે એ હાઈ ફોર્સથી આવતી હોય છે, એટલે કમ્બશન છે એની ફ્લેમ છે. જો દરવાજો એનો ફર્નેસનો ખુલ્લો રહી જાય તો એ બહાર તરફ જઈ શકે છે અને ઇન્જરી પણ થઈ શકે છે. અહીંયા એટલે જે એર સપ્લાય છે એને કટ કરીને પછી જ અહીંયા આપણે ડોર છે એ ખોલી શકીએ. Such a type of problem is not faced with induced draft એઝ ઓલ લીકેજ આર ઇનવર્ડ. અહીંયા જે પણ લીકેજીસ થતું હોય છે એ ઇનવર્ડ લીકેજ થતું હોય છે, આઉટવર્ડ લીકેજ થતું નથી, એને લીધે એવી કોઈ પ્રોબ્લેમ થતી નથી. There is no heat loss due to inrush of cold air in a furnace as the pressure inside the furnace is above atmosphere. હવે ફર્નેસની અંદર જે પણ પ્રેશર ક્રિએટ થાય છે એ અબવ એટમોસ્ફેરિક હોય છે, એટમોસ્ફિયર વધુ હોય છે. એટલા માટે અહીંયા કોલ્ડ એર જ્યારે એર છે એ પોતે એન્ટર થાય છે, એને લીધે અહીંયા કોઈ પણ હીટ લોસ છે એ બહાર તરફ જઈ શકતો નથી. હેન્સ ધ હીટ ટ્રાન્સમિશન એફિશિયન્સી હાઈ, એને લીધે હીટ ટ્રાન્સમિશન એફિશિયન્સી હાઈ હોય છે, કારણ કે કોલ્ડ એર છે એ હાઈ ફોર્સથી ફ્લુ ગેસીસ જે પણ પ્રોડ્યુસ થાય છે એને આગળ તરફ લઈ જાય છે અને કોઈ હીટ લોસ થતો નથી. ડ્યુ ટુ ઇન રશ ઓફ કોલ્ડ એર it reduces the draft through the system, resulting in a reduction in a heat transmission efficiency of the system. અહીંયા જે પણ વેક્યુમ દ્વારા જે હીટ પ્રોડ્યુસ થઈને કોલ્ડ એર છે એ બોઇલર ડ્રાફ્ટમાં એન્ટર થાય છે ત્યારે એ પોતે લો પ્રેશરે આગળ વેક્યુમ ક્રિએટ થતું હોય છે, એને લીધે અહીંયા જે બોઇલરનો ડ્રાફ્ટ છે એ રિડ્યુસ થાય છે અને એને લીધે હીટ ટ્રાન્સમિશન એફિશિયન્સી છે એ અહીંયા ઘટેલી હોય છે કમ્પેર ટુ ફોર્સ ડ્રાફ્ટ. ધ ફેન બ્લેડ્સ હેઝ અ લોંગ લાઈફ ઇઝ ઇટ હેન્ડલ્સ કોલ્ડ એર. ફેનની બ્લેડ છે એ એની લાઈફ વધુ હોય છે, કારણ કે જે પોતે કોલ્ડ એર ને હેન્ડલ કરે છે. ત્યારે ઇન્ડ્યુસ ડ્રાફ્ટમાં જોઈએ તો ધ ફેન બ્લેડ્સ આર quickly corrode as it handle the hot flue gases. હોટ ફ્લુ ગેસીસ છે એને હેન્ડલ કરવાને લીધે જે અહીંયા ઇન્ડ્યુસ ડ્રાફ્ટમાં જે ફેનની બ્લેડ હોય છે એ કોરોડ પોતે કાટ ખાઈ જાય છે, બગડી જાય છે. ધ કોસ્ટ ઓફ અ ફોર્સ્ડ ડ્રાફ્ટ ફેન એન્ડ ઇટ્સ ઓપરેટિંગ કોસ્ટ આર કમ્પેરેટિવલી લેસ. જે અહીંયા જે સાઇઝ નાની હોવાને લીધે અને લો વોલ્યુમ હેન્ડલ કરવાને લીધે અને કોલ્ડ એરને હેન્ડલ કરવાને લીધે જે ફોર્સ ડ્રાફ્ટ ફેનની જે કોસ્ટ છે અને ઓપરેટિંગ કોસ્ટ છે બંને કમ્પેરેટલી લેસ હોય છે. જ્યારે કોસ્ટ ઓફ ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેન ઇઝ ઓપરેટિંગ કોસ્ટ આર કમ્પ્લીટલી હાઈ હોય છે, એને લીધે કારણ કે હોટ ગેસીસ છે એને હેન્ડલ કરવાના હોય છે, એટલે જે સાઇઝ છે ફેનની એ વધુ હોય છે. તો આને લીધે એ અહીંયા જે કોસ્ટ છે એ ઇન્ડ્યુસ ડ્રાફ્ટ ફેનની વધુ હોય છે. તો આ થઈ બંનેની ફોર્સ ડ્રાફ્ટ અને ઇન્ડ્યુસ ડ્રાફ્ટની કમ્પેરિઝન. બંનેની આપણે જે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ આપણે તો બંનેની કમ્પેરિઝન દ્વારા પણ આપણે બંનેનું વર્કિંગ છે એ સમજી શકીએ છીએ, ફોર્સ્ડ એન્ડ ઇન્ડ્યુસ્ડ ડ્રાફ્ટ.